શેરડીના ગાડાવાળો કહે એ બકરી બાજમાં કસ. બકરી કહે બકરી તારી માં ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું. શેરડીના ગાડાવાળો કહે સારું બકરી બેન બાજમાં કસીશ તો બેચા લેવા શેરડીના ખાડા આપું. બકરી કહે સારું પેલું મોટું ઝાડ છે ત્યાં મૂકી દો. પછી બકરી પાછી બેસી અને ત્યાં ઘોડાના ગાડાવાળો ગયો. ઘોડાના ગાડાવાળો કહે એ બકરી બાજમાં કસ. બકરી કહે બકરી તારી માં ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું. ઘોડાના ગાડાવાળો કહે સારું બકરી બેન બાજમાં કસીશ તો બેચા લેવા ઘોડાના ઘોડા આપું. બકરી કહે સારું પેલું મોટું ઝાડ છે ત્યાં મૂકી દો. પછી બકરી પાછી બેસી અને ત્યાં ટોકરાના ગાડાવાળો આવ્યો. ટોકરાના ગાડાવાળો કહે એ બકરી બાજમાં કસ. બકરી કહે બકરી તારી માં ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું. ટોકરાના ગાડાવાળો કહે સારું બકરી બેન બાજમાં કસીશ તો બેચા લેવા ટોકરા આપો. બકરી કહે સારું પેલું મોટું ઝાડ છે ત્યાં મૂકી દો. પછી બકરી સરસ ઘર બનાવ્યું અને ગાવા લાગી. ગોળ કેરી ભીતલડી ને શેરડી કેરા ડાંડા ટોકરીએ ખચાયા બચ્ચા ઘરમાં રહેવા ચાલો. બકરીના બચ્ચા પણ ખુશ થઈને ગાવા લાગ્યા. ગોળ કેરી ભીતલડી ને શેરડી કેરા ડાંડા ટોકરીએ ખચાયા માડી ઘરમાં રહેવા ચાલો. એક દિવસે બકરી ચરવા જતી રહી અને ત્યાં વાઘ આવ્યો. વાઘે બાનું ખટખટાયું. બકરીના બચ્ચા કહે એ કોણ છે? વાઘ તે કઈ નહીં બોલ્યો અને પછી બકરીના બચ્ચા કહે તમે જે પણ હોય તે અહીંયાથી જતા રહો. મારી મમ્મી આવશે તો જ હું બાઈને ખોલીશ. પછી વાઘ તે જતો રહ્યો અને બકરી આવી. બકરીએ બાનું ખટખટાયું. બકરીના બચ્ચા કહે એ કોણ છે? બકરીએ કીધું. પછી બકરીના બચ્ચાએ બાનું ખોલ્યું અને પછી બકરી એમને ભેટી પકડી.